નમસ્કાર મિત્રો, સુપ એકેડમીની યુટ્યુબ ચેનલમાં આપ સૌનું સ્વાગત છે. જેમ તમે સૌ જાણો છો, આ આપણી જીપીએસસી પેપર સોલ્યુશન પરની સિરીઝ છે. એની અંદર આપણે જીપીએસસીના 2020થી 2022 વચ્ચે લેવાયેલા મહત્ત્વના 10 ક્વેશ્ચન પેપર લીધેલા છે, બરાબર, જે તમને અહીંયા સ્ક્રીન પર દેખાતા હશે, જેમાંથી પાણી પુરવઠા બોર્ડના 4 ક્વેશ્ચન પેપર્સ છે, જીએમસીના 3 છે, આરટીઓ ડિપાર્ટમેન્ટના 2 છે અને જીએમબી ગુજરાત મેરીટાઈમ બોર્ડનું 1 ક્વેશ્ચન પેપર છે. જો કોઈ ક્વેરી હોય તો આ નંબર પર તમે કોન્ટેક્ટ કરી શકો છો, જે એકેડમીનો નંબર છે. તો આપણે પેપર સોલ્યુશન સિરીઝ શરૂ કરીએ છીએ. હીટ ટ્રાન્સફર સબ્જેક્ટમાં આપણો આ પાર્ટ 2 છે. પાર્ટ 2ની અંદર આપણે કન્વેક્શનને લગતા ક્વેશ્ચન આપણે ડિસ્કસ કરવા જઈ રહ્યા છીએ. તો શરૂ કરીએ છીએ. ક્વેશ્ચન તમને સ્ક્રીન પર દેખાતો હશે. ન્યૂટન્સ લો ઓફ કુલિંગ ઇઝ એપ્લિકેબલ ટુ. તો ન્યૂટન્સ લો ઓફ કુલિંગનું ઇક્વેશન એ જ છે, કન્વેક્શન માટાળ છે, કે કોઈ સરફેસ પરથી સરાઉન્ડિંગમાં હીટ ટ્રાન્સફર થતું હોય તો એ પ્રોપોર્શનલ છે બે વચ્ચેના ટેમ્પરેચર ડિફરન્સ અને સરફેસ એરિયાને. તો ક્યુનું ઇક્વેશન ન્યૂટન્સ લો ઓફ કુલિંગ પ્રમાણે બને છે, એચ એ સરફેસ ઇન્ટુ ડેલ્ટા ટી. ડેલ્ટા ટીમાં છે ટી સરફેસ માઇનસ ટી ફ્લુઇડ, બરાબર. આ રીતે આપણે ધારીએ, અહીંયા કન્સિડર એ કર્યું છે કે સરફેસનું ટેમ્પરેચર ગ્રેટર દેન છે ફ્લુઇડના ટેમ્પરેચર કરતાં. મતલબ કે માની લો કે આ રીતની કોઈ પ્લેટ છે, બરાબર, જેનું ટેમ્પરેચર કેટલું છે ટીએસ સરફેસ ટેમ્પરેચર, અને સરાઉન્ડિંગમાં કોઈ ફ્લુઇડ છે, આ ફ્લુઇડ તરીકે માની લો કે એર છે, બરાબર. તો આજુબાજુ એના ઉપર એર છે અને એરનું ટેમ્પરેચર કેટલું છે, તો એરનું ટેમ્પરેચર છે ટી ફ્લુઇડ. પ્લેટનો સરફેસ એરિયા જે આ ફ્લુઇડના કોન્ટેક્ટમાં આવે એ છે એ સરફેસ. તો જે હીટ ટ્રાન્સફર થાય છે ક્યુ એ આ બંનેના પ્રોપોર્શનલ હોય છે. ક્યુ પ્રોપોર્શનલ ટુ સરફેસ એરિયા ઇન્ટુ ડેલ્ટા ટી, અને અહીંયા પ્રોપોર્શનાલિટી કોન્સ્ટન્ટ આવે છે એચ, અને આ એચ બીજું કંઈ નહીં, આ ફ્લુઇડનો આ સરફેસ સાથેનો હીટ ટ્રાન્સફર કોએફિશિયન્ટ છે, બરાબર. તો સિમ્પલ છે, મેં અહીંયા તમને ડિટેલમાં કહી દીધું કે આ કોન્સેપ્ટ શું છે. તો અહીંયા ઇક્વેશન પ્રમાણે શું છે, કન્વેક્શન છે, ઓપ્શન એ સાચો વિકલ્પ બનશે. નેક્સ્ટ ક્વેશ્ચન પર મૂવ થઈએ. હીટ ટ્રાન્સમિશન ઇઝ ડાયરેક્ટલી લિંક વિથ ધ ટ્રાન્સપોર્ટ મીડિયમ ઇટ સેલ્ફ. ઇટ મીન્સ ધેર ઇઝ નો સોરી દેર ઇઝ એકચ્યુઅલ મોશન ઓફ હીટેડ પાર્ટિકલ ડ્યુરિંગ. તો જેના અંદર હીટનું ટ્રાન્સફર જે પાર્ટિકલ ગરમ થાય છે, એટલે કે જે મીડિયમ છે એ પોતે જ કરે છે, એને આપણે શું કહીએ છીએ, કન્વેક્શન, બરાબર. તો ઓપ્શન બી સાચો બનશે. દેખો આને બતાવતી ફિગર શરૂમાં જ એક આવી જાય છે, જેમ કે અહીંયા આગળથી આપણે હીટ આપીએ, બરાબર, તો આ સરફેસ ગરમ થશે ટીએસ, ફોર એક્ઝામ્પલ 80 ડિગ્રી પર છે, બરાબર. અને ધીરે ધીરે આ ફ્લુઇડ જે અહીંયા હશે ગરમ થઈને ડેન્સિટી ડિફરન્સના લીધે ઉપર જાય અને બાકીના ફ્લુઇડને ગરમ કરે, અને એની જગ્યા લેવા માટે ઠંડુ ફ્લુઇડ નીચે આવે, બરાબર. તો કન્વેક્શનની ફિગર મેં પહેલાં પર મૂકી, પ્રતિકાત્મક છે એના માટે જ આપણે મૂકેલી હતી. તો અહીંયા ઓપ્શન બી સાચો જવાબ બનશે. નેક્સ્ટ ક્વેશ્ચન પર મૂવ થઈએ. ક્વેશ્ચન નંબર 3, બંને ક્વેશ્ચન સિમિલર છે એટલે એક જ સ્લાઇડમાં મૂક્યા છે. ધ રેશિયો ઓફ એનર્જી ટ્રાન્સફર બાય કન્વેક્શન ટુ કન્ડક્શન. ધ રેશિયો ઓફ એનર્જી ટ્રાન્સફર બાય કન્વેક્શન ટુ ધેટ બાય ઓફ કન્ડક્શન ઇઝ નોન એઝ. તો આ જે છે નસેલ્ટ નંબરની ડેફિનેશન છે, એચ એલ સી બાય કે. અહીંયા એચ અહીંયા આ રીતે છે અને કે બાય એલ સી છે. હવે આ જે બતાવે છે આ કન્ડક્શનને રિપ્રેઝેન્ટ કરે છે, બરાબર, કેમ કે એ ડેલ્ટા ટી, એ ડેલ્ટા ટી તો અહીંયા બી આવશે, બરાબર, અહીંયા હતું. તો આ સમજી લો કેન્સલ આઉટ થઈ ગયું અને ઇક્વેશન છેલ્લે આ રીતે બન્યું, અને આ બતાવતું હતું કન્વેક્શનને, બરાબર. એટલે નસલ્ટ નંબર અહીંયા સાચો વિકલ્પ બનશે. બાયોટ નંબરનું ઇક્વેશન બી એના જેવું જ છે. બાયોટ નંબર ઇક્વલ ટુ એચ એલ બાય કે, પણ અહીંયા કે જે છે બાયોટમાં એ ફ્લુઇડનો છે, પ્લસ એલ જે છે એ એલ છે વોલ્યુમ
बाय सरफेस एरिया, बराबर ए रीते छे। एच तो कन्वेक्शन ज छे एमां कोई डाउट नहीं, पण आ एच एल बाय के अने एच एल बाय के में फरक शू छे ए मैं अहींया तमने समझाव्यो, घणी वक्त कन्फ्यूजन थतुं होय छे। तो अहींया आवशे ऑप्शन ए, अहींया आवशे ऑप्शन बी। नेक्स्ट क्वेश्चन पर जाइए। द रेनॉल्ड नंबर इज रेशियो ऑफ, रेनॉल्ड नंबर इज रेशियो ऑफ, तो रेनॉल्ड नंबर नी डेफिनेशन प्रमाण इट इज द रेशियो ऑफ इनर्शिया फोर्सिस इन फ्लूइड, फ्लूइड आपणું મોશનમાં હોય છે, એન્ડ વિસ્કસ ફોર્સિસ, ફ્લુઇડની અંદર વિસ્કસ ફોર્સ હોય એ બેના પરથી। અને આનું સિમ્પ્લિફિકેશન કરીને ઇક્વેશન કંઈક આવે છે રો વી બાય એલ સી ઇન્ટુ મ્યુ, વી વેલોસિટી છે, રો ડેન્સિટી છે, એલ સી કેરેક્ટરિસ્ટિક લેન્થ છે, અને મ્યુ કાઇનેમેટિક વિસ્કોસિટી છે। અને રિલેશન આ રીતે બી છે, બીજું બાય ન્યૂ, બરાબર, કેમ કે ન્યૂ ઇઝ ઇક્વલ ટુ મ્યુ બાય રો, એટલે આ ઇક્વેશન બી હોઈ શકે। ચલો તો આપણો અહીંના પરથી હોય, આપના પરથી પણ રેનોલ્ડ નંબરનો કોઈ ક્વેશ્ચન પૂછાઈ શકે એટલે મેં તમને કહી દીધા। તો ઇનર્શિયા બાય વિસ્કસ ઓપ્શન સી આપણો સાચો બનશે। રેનોલ્ડ નંબરની ડેફિનેશન બીજી એક રીતે બી ઇમ્પોર્ટન્ટ બને છે કે જ્યારે રેનોલ્ડ નંબરની વેલ્યુ લેસ દેન 2300 હોય તો ફ્લો તમારું બને છે, ફ્લો નહીં કન્વેક કન્ડક્શન, લેમિનાર છે, બરાબર। અને જ્યારે ફ્લો તમારો થઈ જાય છે ટર્બ્યુલન્ટ ત્યારે વેલ્યુ છે રેનોલ્ડ નંબર ગ્રેટર દેન 4000, બરાબર। અને આ બેના વચ્ચે હોય, બરાબર, રેનોલ્ડ નંબર એટલે કે રેનોલ્ડ નંબરની વેલ્યુ આના વચ્ચે હોય તો બને છે ટ્રાન્ઝિયન્ટ હીટ કન્ડક્શન, બરાબર। તો એ રીતે છે, લેમિનાર ફ્લો બને છે, ટ્રાન્ઝિયન્ટ છે, ટર્બ્યુલન્ટ છે, એના ઉપરથી કન્ડક્શન કયા રીતનું હશે એ આપણને દેખાશે। નેક્સ્ટ વર જઈએ, ક્વેશ્ચન નંબર 6। પ્રેન્ડલ્ટ નંબર ઇઝ ડિફાઇન્ડ એઝ, તો પ્રેન્ડલ્ટ નંબરની જે ડેફિનેશન છે એ છે મોમેન્ટમ ડિફ્યુઝન બાય હીટ ડિફ્યુઝિવિટી। મોમેન્ટમ એટલે પાર્ટિકલનું પોતાનું ડિફ્યુઝન બતાવે અને આ હીટનું ડિફ્યુઝન બતાવે। તો આ જે ઇક્વેશન જે છે એ છેલ્લે આ ફોર્મમાં આવે છે મ્યુ સીપી બાય કે। હવે આને બીજા ફોર્મમાં બી લાવવાનો ટ્રાય કરેલ છે કે આ મ્યુ જે છે એને ઉપર જ રાખીએ, કે અહીંયા છે એને સીપીના નીચે લઈ જઈએ, અહીંયા રો વડે ડિવાઈડ કરીએ તો નીચે બી રો વડે ડિવાઈડ કરીએ, તો આ ઇક્વેશન કંઈક આવું બને છે। આ બની ગયો મ્યુ બાય રો, આ મ્યુ બાય રો એટલે શું બન્યું, ન્યુ, બરાબર, ડાયનેમિક વિસ્કોસિટી, અને સોરી કાઇનેમેટિક વિસ્કોસિટી। અને અહીંયા જે બને છે કે બાય રો સીપી એટલે બને છે આલ્ફા, થર્મલ ડિફ્યુઝિવિટી, બરાબર આ છે। હવે આની વેલ્યુ યાદ રાખજો, એક નોર્મલ વાત છે એટલે યાદ રહે એવી છે કે જ્યારે લિક્વિડ મેટલ્સની વાત હોય ત્યારે સૌથી ઓછી વેલ્યુ પ્રેન્ડલ્ટ નંબરની મળે છે અને 0.01 જેટલી હોય છે, બરાબર। પછી સૌથી વધારે વેલ્યુ જે મળે છે એ હેવી ઓઇલ્સ માટે મળે છે, જે વેલ્યુ મળે છે પ્રેન્ડલ્ટ નંબરની 1 લાખની થી બી વધુ, એમ કહીએ તો ખોટું નથી। અને એર માટે જે વેલ્યુ છે પ્રેન્ડલ્ટ નંબરની એ પૂછાય એટલે યાદ રાખજો 0.7 છે, લગભગ નેક્સ્ટ ક્વેશ્ચન આનો આવશે બી ખરો, બરાબર। તો અહીંયા આપણો જવાબ કયો બને છે, રેશિયો ઓફ મોમેન્ટમ ડિફ્યુઝન બાય હીટ ડિફ્યુઝિવિટી, બરાબર। અને બીજી રીતે કઈ રીતે બને છે આનો ઓપ્શન, રેશિયો ઓફ કાઇનેમેટિક વિસ્કોસિટી બાય થર્મલ ડિફ્યુઝિવિટી, બરાબર ને। તો આપણો ઓપ્શન એ અહીંયા સાચો બને છે આના ઉપરથી, તો ઓપ્શન એ સાચો બનશે। નેક્સ્ટ સ્લાઇડ પર જઈએ। ધ વેલ્યુ ઓફ પ્રેન્ડલ્ટ નંબર ફોર એ, મેં હમણાં જ કીધું, આગળ આવી ગયું ઓપ્શન બી, ધ ફ્રી કન્વેક્શન હીટ ટ્રાન્સફર ઇઝ સિગ્નિફિકન્ટલી અફેક્ટેડ બાય, તો દેખો રેનોલ્ડ નંબર હોય એ બતાવે ફોર્સ્ડ કન્વેક્શનને, કોને, ફોર્સ્ડ કન્વેક્શનને,
બરાબર. રેનોલ્ડ નંબરની ડેફિનેશનમાં વેલોસિટી આવતી હતી, દેખો, રો વી ડી બાય મ્યુ, બરાબર. ગ્રેસ ઓફ નંબર છે એ ફ્રી કન્વેક્શન માટે છે, તો ફ્રી કન્વેક્શન બરાબર ઇક્વેશન કંઈક આવું હતું, રો સ્ક્વેર બી જી ડેલ્ટા ટી, આ ફોર્સ ઓફ બાયન્સી બતાવે, ફોર્સ ઓફ બોયન્સી બતાવે, એલ કેરેક્ટરિસ્ટિક લેન્થનો ક્યુબ છે અને અહીંયા મ્યુનો સ્ક્વેર છે. તો આ જે ટર્મ છે એ બોયન્સી ઇફેક્ટ બતાવે છે, બરાબર. એટલે એ આવે છે ગ્રેસ ઓફ નંબરમાં, બરાબર. તો અહીંયા આપણા માટે કયું છે? ફ્રી કન્વેક્શન. તો ઓપ્શન બી આપણો સાચો બનશે. પછી બીજો એક ક્વેશ્ચન એ બી યાદ રાખો કે આ જે ગ્રેસ ઓફ નંબર છે આની વર્ટિકલ પ્લેટ માટે ક્રિટિકલ વેલ્યુ છે. કેવી વેલ્યુ? ક્રિટિકલ વેલ્યુ એ કઈ છે? 10^9 રેન્જમાં આવે, બરાબર. પછી બીજું એ બી યાદ રાખો, ગ્રેસ ઓફ રેસ ટુ રેનોલ્ડનો સ્ક્વેર હોય એ ઇક્વલ ટુ 1 થાય, એનો મતલબ એ થયો ક્યુ કન્વેક્શનમાં ફોર્સ અને ફ્રી બંને સરખો ભાગ ભજવે છે. પણ જ્યારે ગ્રેસ ઓફ ઇન્ટુ રેનોલ્ડનો સોરી ગ્રેસ ઓફ ડિવાઇડ બાય રેનોલ્ડ સ્ક્વેરનું આ જે વેલ્યુ છે એ મચ મચ ગ્રેટર દેન 1 આવે, તો સમજવાનું આ ફ્રી કન્વેક્શન છે, બરાબર. કેમ? કેમ કે ગ્રેસ ઓફની વેલ્યુ વધી ગઈ રેનોલ્ડના સ્ક્વેર કરતાં બી, બરાબર, ત્યારે જ 1થી વધારે થાય. અને જો ગ્રેસ ઓફ ડિવાઇડેડ બાય રેનોલ્ડનો સ્ક્વેર મચ મચ લેસ દેન 1 આવે એટલે રેનોલ્ડની વેલ્યુ વધી ગઈ એટલે એ વધારે રોલ પ્લે કરે છે, તો આપણે ફોર્સ્ડ કન્વેક્શન, બરાબર. આ અહીંયા આવ્યું એટલે હું તમને અહીંયા બી ધ્યાન દોરી દઉં, યાદ રાખજો. 9th નંબર પર આવીએ. વિચ ડાયમેન્શનલેસ નંબર એઝ સિગ્નિફિકન્ટ રોલ ઇન ફોર્સ્ડ કન્વેક્શન? તો હમણાં જ જોઈએ આપણે ફોર્સ્ડ કન્વેક્શનમાં કયું આવે. રેનોલ્ડ નંબર, પ્રેન્ડલ નંબર તો શું છે? તો મોમેન્ટમ ડિફ્યુઝન અને હીટ ડિફ્યુઝિવિટી વચ્ચેનું રિઝલ્ટ બતાવે, બેનું રિલેશન બતાવે. મેક નંબર શું છે? તો સુપરસોનિક ને એના માટે છે. પસલેટ નંબર શું છે? તો આગળ આવશે, આપણે એને જોઈ લઈશું. ક્વેશ્ચન નંબર 10 દેખો, પસલેટ નંબર. તો પસલેટ નંબર શું છે? તો પસલેટ નંબર જે છે અહીંયા લખો, ક્યુ કન્વેક્શન અને ક્યુ કન્ડક્શન બંને ફ્લુઇડના અંદર જ છે. અહીંયા કન્ડક્શન કીધું એટલે ફ્લુઇડના અંદરથી થતું કન્ડક્શન છે, અને કન્વેક્શન કીધું એટલે ક્યુ ફ્લુઇડનું જ કન્વેક્શન છે. એ બેના વચ્ચેનું રિલેશન છે. આનું બીજું રિલેશન બી છે, સાથે સાથે યાદ રાખજો. અહીંયા તમને જવાબ તો મળી ગયો છે, ઓપ્શન બી આપણો સાચો વિકલ્પ થશે. પણ આ બીજો વિકલ્પ બી યાદ રાખજો. ફસલેટનું બીજું રિલેશન આવું બી છે, કેરેક્ટરિસ્ટિક લેન્થ બરાબર વેલોસિટી, ફ્લુઇડ વેલોસિટી અને આ મ્યુ. અહીંયા વેલોસિટીની વાત આવી એટલે સમજી જજો કે આ કન્વેક્શન કેવું પણ કેવું, પસલેટ નંબર કોના માટે યુઝ થાય છે? ફોર્સ્ડ કન્વેક્શન રિલેશન માટે યુઝ થાય છે. કોના માટે? ફોર્સ્ડ કન્વેક્શન માટે. આલ્ફા થર્મલ ડિફ્યુઝિવિટી છે, એલ કેરેક્ટરિસ્ટિક લેન્થ થઈ, બરાબર. પછી બીજું રિલેશન આનું મારી મચકોડીને લેવા જાઓ તો રિલેશન આવા ફોર્મમાં બી બને છે, રેનોલ્ડ ઇન્ટુ પ્રેન્ડલ્ટ. આ ઘણી વાર પૂછાયેલ છે એટલે આ બી યાદ રાખજો, બરાબર. આ તો તમે સામે જ જોઈ ગયા અને આ રિલેશન બી પૂછાવાની પોસિબિલિટી છે એટલે યાદ રાખજો. પસલેટ નંબર બહુ ઓછો આપણે યુઝ કરીએ છીએ ન્યુમેરિકલમાં, પણ એક્ઝામ પોઈન્ટ ઓફ વ્યૂ ઇમ્પોર્ટન્ટ છે, ઘણી વાર પૂછી જાય છે. ઓપ્શન બી અહીંયા સાચો વિકલ્પ બનશે. નેક્સ્ટ ક્વેશ્ચન પર આવીએ. ક્વેશ્ચન નંબર 11. ધ નસલ્ટ નંબર ઇન નેચરલ ટ્રાન્સફર ઇઝ ફંક્શન ઓફ ફ્લુઇડ પ્રેન્ડલ્ટ નંબર એન્ડ. અહીંયા શું કીધું છે? નેચરલ ટ્રાન્સફર એટલે નેચરલ કયું? હીટ ટ્રાન્સફર, બરાબર. અહીંયા કદાચ વર્ડ મિસિંગ થઈ ગયો હોય, નેચરલ હીટ ટ્રાન્સફર. તો નસેલ્ટ નંબર ઇઝ ફંક્શન ઓફ રેનોલ્ડ એન્ડ પ્રેન્ડલ્ટ, આ બને ફોર્સ્ડ કન્વેક્શન માટે, ફોર્સ્ડ કન્વેક્શન હીટ ટ્રાન્સફર. અને નસેલ્ટનું બીજું રિલેશન બને છે એફ ઇઝ ઇક્વલ ટુ ગ્રેસ ઓફ ફંક્શન ઓફ ગ્રેસ ઓફ એન્ડ પ્રેન્ડલ્ટ, આ બને છે ફ્રી કન્વેક્શન માટે, બરાબર. ફ્રી કન્વેક્શન હીટ ટ્રાન્સફર માટે. અહીંયા ફિક્સ ઇક્વેશન એટલે નહીં લખું, કેસ ટુ કેસ રેનોલ્ડ અને પ્રેન્ડલ્ટનું રિલેશન બદલાતું રહે, બરાબર. આપણને શું કીધું છે? નસેલ્ટ નંબર ફોર નેચરલ, તો નેચરલમાં શું આવશે? ગ્રેસ ઓફ અને પ્રેન્ડલ્ટ. અહીંયા શું કીધું? પ્રેન્ડલ્ટ તો આપ્યું જ છે, પણ પ્રેન્ડલ્ટ સાથે કયો નંબર આવશે? ગ્રેસ ઓફ નંબર આવશે. યસ, તો ઓપ્શન સી આપણો સાચો વિકલ્પ બનશે. નેક્સ્ટ ક્વેશ્ચન પર આવીએ.
क्वेश्चन नंबर 12, खाली जगह इज हीट ट्रांसफर फिनोमिना इन विच फ्लूइड इज फोर्स टू फ्लो ओवर अ सरफेस बाय एक्सटर्नल मीन्स सच एस पंप एंड पंप। तो एक्सटर्नली फ्लूइड ने फ्लो करावामां आवे तो एने शुं कहीए आपणे, फोर्स्ड कन्वेक्शन। अने नेचरली ग्रेविटी डिफरन्स, ग्रेविटीना लीधे, डेन्सिटी डिफरन्सना लीधे जे फ्लो थाय एने फ्री कन्वेक्शन एटले के नेचरल कहीए, तो आने नेचरल कहीशुं। अने एक्सटर्नली फ्लो करावामां आवे तो आने फोर्स्ड कहीशुं, बराबर। तो अहीं आगळ लखीए आपणे, फोर्स्ड कन्वेक्शन ऑप्शन डी साचो बनशे। आनु एक्जाम्पल लेवू होय तो डोमेस्टिक रेफ्रिजरेटर, आनु कंडेन्सर जे पाछळ लागेलू होय ब्लेक कलरनू, जूना रेफ्रिजरेटरमां देखातो होय, तो नेचरल कन्वेक्शन छे। फोर्स्ड कन्वेक्शननું જોવું હોય તો બાઇકના એન્જિનનું કુલિંગ, બરાબર, જ્યારે બાઇક ચાલતું હોય ત્યારે એના ઉપરથી એર પાસ થાય છે, બરાબર, રિલેટિવ વેલોસિટી બાઇક અને એરની એના લીધે, તો એ કેવું થયું, એક વેલોસિટીથી આવ્યું, અહીંયા ફેન અને પંપ નથી પણ બાઇક પોતે મૂવ કરે છે એટલે એરની વેલોસિટી આવે, એટલે કયું આવશે, ફોર્સ્ડ કન્વેક્શન, સિમ્પલ ઇઝ ધેટ। ક્વેશ્ચન નંબર 13 પર આવીએ। ફોર ફોર્સ્ડ કન્વેક્શન ધ નસલ્ટ નંબર ઇઝ જનરલી ઇઝ ફંક્શન ઓફ, ફોર્સ માટે કોનું કીધું તો આપણે રેનોલ્ડ અને પ્રેન્ડલ્ટનું ફંક્શન બનશે, બરાબર, તો 13 માટે શું બનશે, ઓપ્શન નંબર એ, સોરી અહીંયા નહીં, ઓપ્શન એ। નેક્સ્ટ વર આવીએ, નસેલ્ટ નંબર ઇઝ ઇક્વલ ટુ, ખાલી જગ્યા ફોર ફ્લુઇડ લેયર રિપ્રેઝેન્ટ હીટ ટ્રાન્સફર અક્રોસ ધી લેયર બાર પ્યોર કન્ડક્શન। આ ઇમ્પોર્ટન્ટ છે, બહુ ઓછું પૂછાયેલો ક્વેશ્ચન છે પણ આ હમણાં રિસેન્ટ એક્ઝામમાં પૂછાઈ ગયો છે। તો જુઓ અહીંયા આગળ જવાબ 1 આવે, યાદ રાખજો, જવાબ 1 આવે, અને સાથે બીજી વેલ્યુ બી હું તમને કહું, નસેલ્ટ નંબરની વેલ્યુ જ્યારે 1 હોય, ઇક્વલ ટુ 1 હોય, ત્યારે સમજવાનું ફ્લુઇડની અંદર કન્ડક્શન થાય છે, કન્વેક્શનનો કોઈ એટલો રોલ પ્લે કરતો નથી। જ્યારે આ વેલ્યુ 1 થી 100 હોય ત્યારે અહીંયા આગળ કન્વેક્શન થાય છે અને ફ્લુઇડ લેયરની જે મૂવમેન્ટ હશે એ કેવી હશે, લેમિનાર હશે, બરાબર। 100 થી 1000ની વચ્ચે હોય, સોરી 100ની વચ્ચે હોય ત્યારે કયું આપણું ટ્રાન્ઝિયન્ટ, કયું ફોર્મ હોઈ શકે, ટ્રાન્ઝિયન્ટ, બરાબર, નહીં લેમિનાર, નહીં ટર્બ્યુલન્ટ। અને 100 થી લઈને 1000ની વેલ્યુ જનરલી હોય નસેલ્ટની, તો એ ટર્બ્યુલન્ટ ટાઈપનું ફ્લુઇડ મૂવમેન્ટ કહી શકો, બરાબર। આ જનરલ મેં તમને કેસ કહી દીધા, યાદ રાખજો, બરાબર, બાય ચાન્સ પૂછે છે, હજી સુધી પૂછ્યા નથી પણ મારી પાસે ડેટા અવેલેબલ છે એટલે મેં તમને કહી દીધું। આપણો ક્વેશ્ચન આ હતો 1। નેક્સ્ટ પર આવીએ, 15 પર, ધી રેશિયો ઓફ નસેલ્ટ નંબર એન્ડ પ્રોડક્ટ ઓફ રેનોલ્ડ નંબર એન્ડ પ્રેન્ડલ્ટ નંબર ઇઝ નોન એઝ, ઇઝ ઇક્વલ ટુ, રેશિયો ઓફ નસેલ્ટ, રેશિયો ઓફ નસેલ્ટ, હા નસેલ્ટ અને આનું રિલેશન છે, ઓકે, ચલો ઓપ્શન નંબર અહીંયા આવે છે એ, કેમ આવે છે હું તમને કહી દઉં, આ બધા તો આપણે જોઈ ગયા ઇક્વેશન એટલે તમને ખ્યાલ છે, આ નથી સ્ટેન્ટન નંબરનું જ ઇક્વેશન છે, આ સ્ટેન્ટન નંબરનું ઇક્વેશન છે, વાસ્તવમાં ડેફિનેશન એની આવી છે સ્ટેન્ટન નંબરની, ડેફિનેશન આવી છે, ઇટ ઇઝ રેશિયો ઓફ હીટ ટ્રાન્સફર બાય કન્વેક્શન, કન્વેક્શનમાં એ કેવું છે, ફોર્સ છે, ડિવાઈડ બાય થર્મલ કેપેસિટી ઓફ ફ્લુઇડ, બરાબર। હવે આના પરથી ઇક્વેશન કંઈક આવું બને છે, આને રિપ્રેઝેન્ટ કરતું આવે છે એચ ક્યુને, અને થર્મલ હીટ કેપેસિટી આવે છે રો વી સીપી, બરાબર। તો હવે થાય છે શું, અહીંયા દેખજો,
હવે આપણું આ ઇક્વેશન કઈ રીતે બન્યું? ઇક્વેશન કયું છે? નસેલ્ટ ડિવાઇડેડ બાય રેનોલ્ડ ઇન્ટુ પ્રેન્ડલ્ટ. કઈ રીતે જરા જુઓ તો આપણે શું કર્યું, ઇક્વેશનમાં એચ જે હતો એની સાથે એલસી લીધો, બરાબર, ડિવાઇડેડ બાય કે લીધો ફ્લુઇડનો કે, અને અહીંયા રો વી અને સીપી હતો. હવે અહીંયા કે વધારાનો આવ્યો તો આપણે કે અહીંયા લખવો પડે, બરાબર. હવે એલસી છે તો એલસી બી લખવો પડે, બરાબર. અને અહીંયા મ્યુ છે તો અહીંયા મ્યુ છે. હવે દેખો, રો વી એલસી બાય મ્યુ શું થાય? રેનોલ્ડ નંબર. મ્યુ સીપી બાય કે શું થાય? પ્રેન્ડલ્ટ નંબર. અને એચ એલસી બાય કે શું થાય? નસેલ્ટ નંબર. તો રિલેશન બની ગયું નસેલ્ટ રેનોલ્ડ ઇન્ટુ પ્રોડક્ટ, બરાબર, સ્ટેન્ડર્ડ નંબરનું, બરાબર. પણ એકચ્યુઅલ ડેફિનેશન પ્રમાણે આ છે અને અહીંયાથી અહીંયા સુધી પહોંચ્યા છે, બરાબર. તો આ રીતે 15 છે. તો અહીંયા આપણો લેક્ચર એન્ડ થાય છે. હજી આનો ત્રીજો પાર્ટ આવશે જેની અંદર આપણે રેડિએશન અને હીટ ટ્રાન્સ અને હીટ એક્સચેન્જરને લગતા ક્વેશ્ચન લઈ લઈશું, બરાબર. તો જો રેગ્યુલર તમે અપડેટ અને બીજા ક્વેશ્ચન સોલ્વ કરવા માગતા હો તો રેગ્યુલર અહીંયા મુકાય છે આપણી સૂપ એકેડમીની ટેલિગ્રામ ચેનલ છે. જો જોડાયા ના હોય હજી સુધી તો જોડાઈ જજો, તથા આવનારી નવી બેચની માહિતી પણ આની અંદર રેગ્યુલર આપવામાં આવશે, જે હવે ટૂંક સમયમાં લોન્ચ કરવા માગીએ છીએ. જો કોઈ એ બાબતે ક્વેરી હોય તો તમે એકેડમીના આ નંબર પર કોન્ટેક્ટ કરી શકો છો, બરાબર. ગાંધીનગરમાં આપણી એકેડમી છે ઓફલાઈન બેચ માટે. તો મળીશું નેક્સ્ટ લેક્ચરમાં ત્રીજા પાર્ટ સાથે અને આ સબ્જેક્ટને આપણે પૂરો કરી દઈશું. ત્યાં સુધી થેન્ક યુ સો મચ.